હેલો ફ્રેન્ડ, મારું નામ મંસૂરી પરવીન છે અને આપનું મંસૂરીસ કિચનમાં સ્વાગત છે। આજે આપણે ભેળ જોઈશું। તેના માટે આપણે આમલીની ચટણી છે, ગોળ આમલીની ચટણી છે, આ કોથમીર છે, આ સંચળ પાવડર લીધો છે 1 ચમચી છે, નાની 1 ચમચી છે, આ જીરાનો પાવડર છે 1 ચમચી છે, આ એક ટામેટું છે અને આ 3 છે ને તો પિયાજ લીધી છે મોટી અને આ સેવ મમરા લીધા છે જે 100 ગ્રામ છે। હવે આપણે સેવ મમરાની અંદર આપણે બ્રો કરીને પિયાજ નાખી દઈશું। હવે તેમાં આપણે કાપેલું ટામેટું નાખીશું। હવે જીરાનું પાવડર નાખીશું, નાની 1 ચમચી છે અને સંચળ પાવડર નાખીશું, તે પણ નાની 1 ચમચી છે। હવે કોથમીર નાખીશું જે આપણે કાપી લીધી છે। હવે તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું બધું। હવે આપણે ગોળ અને આમલી જે ચટણી બનાવી છે તે નાખીશું આપણે તેની ઉપર। એ બધું આપણે મિક્સ કરીશું। આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે। सुना है जहां अब जाऊं मैं कहां बस इतना